હેલો એવરીવન, વેલકમ બેક ટુ માય ચેનલ। આજે હું તમારા માટે એક ભજીયાની રેસિપી લઈને આવી છું। હાજી ફ્રેન્ડ્સ, બટેકાની ચિપ્સના ભજીયા પણ કંઈક અલગ રીતે છે। આ રેસિપીનું નામ છે ડબલ ડેકર ભજીયા, બટેકાની ચિપ્સ અને લસણની ચટણીવાળા। તો ચાલો ફટાફટ જોઈ લઈએ। પહેલાં અહીંયા આપણે બટેકાની ચિપ્સ માટેનું એક બેટર બનાવી લઈએ। એના માટે મેં અહીંયા એક બાઉલમાં 1 કપ જેટલો ચણાનો લોટ લઈ લીધો છે। લોટ હંમેશા ચણાનો લોટ હોય એ આપણે ચાળીને જ લેવાનો છે। એની અંદર સ્વાદ મુજબ મીઠું, 5 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર, જેથી જે આ ભજીયાનો કલર છે ખૂબ જ સરસ આવે અને ઉપરનું લેયર પણ થોડું ચટપટું બને। 5 ચમચી હળદર અને 5 ચમચી ગરમ મસાલો પણ એડ કરી દીધો છે। હવે આ બધું સરસ રીતે મિક્સ કરી લઈશું અને થોડું થોડું પાણી ઉમેરતા જઈએ આપણે સરસ મજાનું ગાંઠા વગરનું એટલે કે લમ્પ્સ ફ્રી બેટર બનાવી લઈશું। તમે ફોક અથવા તો બિસ્કરની મદદથી બેટર બનાવી શકો છો। તો ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો કે મેં બેટર છે બનાવીને રેડી કરી લીધું છે। આવી રીતના એકદમ પતલું પણ નહીં અને ઘટ પણ નહીં એવું મીડિયમ કન્સિસ્ટન્સીવાળું મિશ્રણ આપણે બનાવી લીધું છે। અને આપણે સાઈડમાં 10 થી 15 મિનિટ રહેવા દઈશું। બીજી બાજુ અહીંયા મેં 3 મીડિયમ સાઇઝના બટેકાની આવી રીતે ચિપ્સ બનાવી અને રાખી મૂકી હતી। અને બીજી એક પ્રિપરેશનમાં આપણે કાઠિયાવાડી સ્ટાઇલ લસણની ચટણી બનાવવાની છે, જેની અંદર મેં લસણ, મીઠું, લાલ મરચું પાવડર અને થોડા પ્રમાણમાં ફ્રેશ કોથમીર ઉમેરેલી હતી। એને ખાયણી દસ્તામાં આવી રીતે અધકચરી સરસ વાટી લેવાની છે। હવે જે આપણે ચિપ્સ પાણીમાં રાખેલી હતી એને નીતાળી અને મેં અહીંયા એક પ્લેટમાં લઈ લીધી છે। દરેક ચિપ્સ ઉપર 5 ચમચી કે એનાથી થોડું ઓછું આપણે મિડલમાં ચટણી આપણે જે આ તૈયાર કરેલી લસણની કાઠિયાવાડી ચટણી એ મૂકી દઈશું। હવે જે ચિપ્સ હોય એના સાઇઝની જ બીજી ચિપ્સ લઈ એને આવી રીતે પ્રેસ કરવાથી જે આપણે આ લસણની ચટણી છે ઇવનલી આખી ચિપ્સમાં સરસ રીતે સ્પ્રેડ થઈ જશે। તો તમે જોઈ શકો છો અત્યારે જ ખૂબ જ સરસ લુક લાગી રહ્યો છે। આવી જ રીતે બધી ચિપ્સ બનાવીને રેડી કરવાની છે। બીજી બાજુ આપણે આ બેટરને 10 થી 15 મિનિટ રાખ્યાને થઈ ગઈ। એમાં 2 ચપટી જેટલો ખાવાનો સોડા અને 1 ચમચી ગરમ તેલ ઉમેરી દઈશું। આ બંને વસ્તુ ઉમેરવાથી ભજીયા છે એ ખાવામાં ગળે અટકશે નહીં, લાંબો સમય સુધી સરસ સોફ્ટ રહેશે, જરા પણ ચવડ નહીં બને અને સરસ ફૂલીને દડા જેવા પોચા બનશે। હવે આપણે જે ડબલ ડેકર ચિપ્સના ભજીયા છે એને બેટરમાં બોળી અને આવી રીતે એક એક કરી અને તેલમાં આપણે મૂકી દઈશું। તેલ અહીંયા મેં મીડિયમ ગરમ કરેલું હતું અને પછી ગેસની ફ્લેમ અહીંયા આપણે મીડિયમ ટુ લો જ રાખીશું, કેમ કે અહીંયા આપણે ડબલ ચિપ્સનો યુઝ કરેલો છે એટલે એને થોડી ચડતા વાર લાગશે। 3 થી 4 મિનિટમાં મીડિયમ ટુ લો ફ્લેમે આપણા ભજીયા છે સરસ તળીને રેડી થઈ જશે। તો જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણા દરેક ભજીયા છે જે બટેકાવાળા એ સરસ ફૂલીને રેડી થઈ ગયા છે। આપણે સિમ્પલ બટાકા પૂરી એટલે કે બટેકાની પતરીના ભજીયા તો બનાવતા જ હોઈએ છીએ। આ એક નવું વેરિએશન છે જેને ડબલ ડેકર ભજીયા કહે છે। ખાસ કરીને જે લસણની ચટણીના શોખીન હોય એના માટે તો આ ભજીયા જન્નત છે। જો તમને મારી આ રેસિપી પસંદ આવી હોય તો ઘરે જરૂરથી ટ્રાય કરજો। આઈ એમ શ્યોર તમારા ફેમિલી મેમ્બર્સને ખૂબ જ પસંદ આવશે। અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો, વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલ ઉપર નવા હોય તો મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં। ફરી મળીશું, ત્યાં સુધી આવજો।